Namo Arihantanam, Namo Siddhanam, Namo Ayariyanam, Namo Uvajjayanam, Namo Loe Sabbasahunam. Eso Pancha Namukkaro Sabba Pava Panasharo Mangalanam ca sabbe sing padamam hoi mangalam. Mangalam Bhagavan Aviro, Mangalam Gautama Prabhu, Mangalam Sthuli Bhadradya Jaino Dharmostu Mangalam. Om Karam Bindu Sanyuktam Nityam Dhyayanti Yogina Kamadam Moksadam Jaiva Om Karaya Namo Nama Shanta Pragnavaro Bhakta Gaccha Disa Susanyami Surishvaro Gunabdesya Sangha Vrudhyay Sadodhyami Sharadam Bhoja Vadna Vadnam Bhoje Sarvada Sarvada Asmakam Sannidhim Sannidhim Priyat Agnanati Mirandhanam Nananjana Salakaya Netramunmilitam Yena Tasmai Sri Guruve Namaha. Kari Bhavan Pasavari Pachkani Ransha. Kelakar mau kelakar juwiar, ane mau syamai kesemni caragar. Karena abigrah pencahai, kami. Karena program sahaja, karena mahatra, karena semua samai kerja karena bos. Mangalam Bhagawan Amiro, Mangalam Gautama Prabhu, Mangalam Suri Bhadraja, Dharmostu Mangalam. Kartam Marishapani, Dushama Dosha Dushiya, Ahanaha Kaham Punta, Punto Jai Vina. Kaad Padile Hanae Nam Bante Jive Kim Janayai, Kaad Padile Hanae Nam Nana Varni Jam Kambam Khvei, Paya Chitta Karane Nam Bante Jive Kim Janayai, Paya Chitta Karane Nam Pava Kamma Vishoyim Janayai, Nirai Yarevi, यावी भवै सम्मम च पाय चित्तम परिवर्त्य माने मग्गम मग्ग फलम च विशोहि आयारम आयार फलम च आराधी सुधर्मा स्वामी ने जंबू स्वामी प्रश्न करे छे कि काड प्रतिलेखना एना द्वारा जीव सु उत्पन्न करे छे तो जवाब मा कहे छे काड प्रतिलेखना द्वारा ज्ञाना वर्णीय कर्मनो क्षय करे छे जीवी काड प्रायश्चित करण वडे जीव शू करे छे तो प्रायश्चित ना करण वडे पाप कर्म थी शुद्धि करे छे निरतिचार थाय छे अने सम्यक एवा प्रायश्चित ने स्वीकारनारो जीव मार्ग ने अने मार्ग ना फल ने शुद्ध करे छे आचार अने आचार फल ने आराधन करे छे अने त्रीजो आजनो विषय छे खमवणाए नम बंदे जीवे किम जणयई खमवणाए नम पल्लायन भावं जनयई पल्लायन भावगय सब पाण भूय जीव सत्येषु मिट्टि भाव उपायई मिट्टि भाव उपागय यारी जीवे भाव विषोहिं काउन निभये भवई क्षमापना खामणा खामणा थी जीव सु उत्पन्न करे छे तो खामणा थी जीव पल्ला प्रलादन भाव એટલે चित्तनी प्रसन्नता ने उत्पन्न करे छे चित्त प्रसन्नता ने पामेलो जीव सर्व जीवो प्रत्ये मैत्री भाव उत्पन्न करे छे अने मैत्री भावना कारणे भाव विशोधीने करीने निर्भय थईलो जीव અંગે મુક્તિગામી પણ બને છે આ રીતે આજે ત્રણ સ્થાનો એ આપણે સંક્ષેપમાં એના અર્થો એના વિચારધારાઓ જોવાની છે સર્વપ્રથમ સ્થાન છે અનંત ઉપકારી વિશ્વકલ્યાણકર પરમાત્મા મહાવીર સ્વામી અને એમની અંતિમ દેશનાનુસાર જે સૂત્રની અંદર સમાવિષ્ટ થયો છે એવું પરમ પાવન આગમ સૂત્ર એટલે કયું સૂત્ર ઉત્તરાધ્યાય સૂત્ર અને એ ઉત્તરાધ્યાય સૂત્રના કેટલા અધ્યાય ચાલે છે 29મું અધ્યયન નામ શું છે સમ્યક્ત્વ પરાક્રમ અધ્યયન અને એ અધ્યયનનો સ્વાધ્યાય કરતા કરતા આજે 15 16 અને 17 ત્રણ સ્થાનો કે જેમાં આપણે પરાક્રમ કરવાનું છે સર્વપ્રથમ છે કાળ પડી લેવાના
કાળ એટલે સમય, સમયની પ્રતિલેખના એટલે પ્રત્યુપેક્ષા, એટલે કે એને જોવાનો કે સમય બરોબર છે કે નહીં, જેને શાસ્ત્રની ભાષામાં વર્તમાન ભાષામાં કહેવાય કાલગ્રહણ. બે પ્રકારના સૂત્રો હોય છે, આદમ સૂત્રો, એક કાલિક સૂત્ર, બીજા ઉત્કાલિક સૂત્ર. કાલિક સૂત્ર એને કહેવાય કે જે સૂત્ર કાલગ્રહણ વગેરે યોગની વિશિષ્ટ અને ઘણી બધી ક્રિયાઓ દ્વારા જ જે સૂત્ર પ્રાપ્ત કરી શકાય એ કાલિક સૂત્ર કહેવાય છે. અને ઉત્કાલિક સૂત્ર એટલે દસ વૈકાલિક આદિ સૂત્ર કે જેની અંદર યોગોદ્વહનની જરૂર હોતી નથી, યોગોદ્વહન હોય પણ કાલગ્રહણની જરૂર ન હોય એને કાલિક ઉત્કાલિક સૂત્ર કહેવાય. અને કાલગ્રહણ એટલે કાલની પ્રત્યુપેક્ષાની જરૂર હોય એને કાલિક સૂત્ર કહેવાય. હવે કાલગ્રહણ એટલે શું? તો આગમ એ આપણા જીવશાસ્ત્રની અદ્ભુત સમૃદ્ધિ છે. આગમ એટલે મોહનું ઝેર ઉતારવા માટે ધાર્મિક મંત્ર સમાન એવા આગમ સૂત્રો, એક એક આગમો એ ખરેખર હોભાવ ઉત્પન્ન કરે એટલા બધા અદ્ભુત રહસ્યો એની અંદર સમાયેલા હોય છે. એટલે આગમ એ જીવ શાસનનું કહીએ તો એક પ્રકારનું બંધારણ સૂત્ર છે. અને આ આગમ સૂત્ર એના પણ કોણે ભણવા, કેવી રીતે ભણવા, એ સર્વ નિયમો છે. એ નિયમોથી ઉપરવટ જઈ કોઈ પણ ગુરુ આજ્ઞા વિના આગમ ભણે તો એ આગમ એને સમ્યક રીતે ન પરિણમે અને ઉલટામાં ક્યારેક અર્થના અનર્થો પણ થવાની સંભાવના હોય છે. એટલે આપણે અહીંયા એવી મર્યાદાઓ છે કે આગમ કોને ભણાય, કે જે મહાત્મા દીક્ષિત હોય અને એ પણ અમુક પર્યાય થઈ ચૂક્યો હોય એ પછી પણ તે આગમના જોગ જે રીતે ક્રિયા વિધિ તપશ્ચર્યાપૂર્વક વહન કર્યા હોય એ જ મહાત્મા તદ્દન આગમ એ આગમ ભણી શકે. આ એની સામાન્ય વિધિ છે. હવે સાધ્વીજી ભગવંતો હોય એ પણ તમામ આગમો ન ભણી શકાય પણ અમુક આગમોની એમને છૂટ મળતી હોય છે. એટલે આપણે અહીંયા એવી પરંપરા છે કે શ્રાવક શ્રાવિકાઓએ ડાયરેક્ટ આગમ ભણાય, કારણ કે ભૂડાર્થો ભૂક્તાર્થો અને એ પણ એમને એમ ન ભણાય. વિશિષ્ટ તપશ્ચર્યા, વિશિષ્ટ ક્રિયાઓ, આરાધના, જેની વિશે ચર્ચા થોડીક આપણે પહેલાં પણ કરી હતી કે કેવી આરાધના, કેવી યોગોદ્વહન હોય થોડુંક આપણે જાણકારી લઈશું. પણ ખાલી એટલું જાણવાનું અત્યારે મુખ્ય મહત્વનો મુદ્દો સર્વપ્રથમ એ છે કે શ્રાવક શ્રાવિકાઓએ આગમ વાંચન કરાય નહીં. ડાયરેક્ટ પંક્તિઓ એ અનુજ્ઞા શ્રાવક શ્રાવિકાઓને હોતી નથી. પણ શાસ્ત્રકારો બહુ ઉદાર છે કે આગમ પંક્તિઓ વાંચાય નહીં પણ શ્રાવકને એક મહત્વનું કર્તવ્ય છે કે ગુરુ મુખેથી આગમ વાંચનાનું શ્રવણ અવશ્ય અચૂક કરવું જોઈએ. એના અંદર કયા મહત્વના પદાર્થો છે, શું તત્વ ભરેલું છે અને એના દ્વારા આત્મતત્વ કેવી રીતે પામી શકાય, મહાપુરુષોએ કઈ રીતે પામ્યો અને આપણને કઈ રીતે માર્ગ ચીંધી ગયા, એ સર્વે ગુરુ મુખેથી આગમનું શ્રવણ કરે એને ખરેખર શ્રાવક કહેવાય. એટલે શ્રાવકને એટલી છૂટ હોય છે, ખ્યાલ આવશે આટલો. હવે પ્રશ્ન એ છે કે શ્રવણ કરવાની છૂટ તો વાંચનની કેમ છૂટ નથી? કારણ કે વાંચન એના દ્વારા અર્થના અનર્થો કઈ રીતે સર્જાઈ શકે છે. જૈનોએ તો લગભગ ભણવાનું છોડી દીધું છે, આગમો તો ભલે છૂટ નથી પણ બાકીના કેટલાય પ્રકરણ ગ્રંથો છે. પણ આપણને સમય, આજે આપણે ત્રણ વિષય પૂરા કરીશું ને, પછીથી સ્થાનો જે આવશે સ્વાધ્યાય આવશે અને સ્વાધ્યાયના પાંચ પ્રકારો દરેકના અલગ અલગ સ્થાન છે. એ વાચના, રૂચના, પરાવર્તન, અનુપેક્ષા, ધર્મકથા એ પ્રત્યેકના આની અંદર સમ્યક તો પરાક્રમ અધ્યાયની અંદર સ્થાન આવવાના છે. એનું વિશેષ વિવેચન, સ્વાધ્યાયની શું મહત્વતા હોય છે એ ભવિષ્યની અંદર એટલે નજીકના ભવિષ્યમાં જોવાના જ છીએ આપણે. પણ આગમ અધ્યયન, આગમ વાચના અને અધૂરા જ્ઞાનીઓ જ્યારે આગમની પંક્તિઓ ઉપર બેસી જાય છે, આપણે તો ભણતા નથી. જર્મનમાં આઉટ ઓફના લોકો આ બધા આગમોના સંગ્રહો ત્યારે આઝાદી પહેલાં ટ્રકોના આપણે કહીએ ને ટ્રેનોના ડબ્બાના ડબ્બા ભરીને બધા પ્રતો અને આગમો હસ્તરીથી બધી એ લોકો ત્યાં લઈ ગયા છે, ત્યાં જર્મની વિગેરેની અંદર. આજે પણ ત્યાં સુરક્ષિત પડેલી એ કાર્ય એ છે પ્રતો, એના ઉપર જર્મનના લોકો કાર્ય કરે, ખાસ એ લોકો સંસ્કૃત પ્રાકૃત ભણે અને પછી ભણ્યા પછી એ લોકો બધું વાંચે અને આજની આપણી શોધો થઈ રહી છે એનું પણ મૂળ કોઈ હોય તો એ આપણા આગમ ગ્રંથોના અમુક અમુક પદાર્થો એ મૂળભૂત રીતે એ લોકો મુખ્યત્વે રાખી પછી આગળની શોધો કરતા હોય છે. જર્મન હેકોબી કરીને એક ડોક્ટર ફિલોસોફર થઈ ગયો, આગમના ઇંગ્લિશ અનુવાદો એણે કર્યા. એક શ્રાવક જ્યારે અનુવાદ કરે ત્યારે કેવી કેવા સબળતા વળી શકે છે એ વાત કરવી છે. અમુક દસ વૈકાલિક સૂત્ર અને બીજા અમુક સૂત્રોની અંદર જે રીતના પાઠ હશે અને એ શબ્દ પકડીને એણે સિદ્ધ કર્યું છે કે ભગવાન મહાવીર સ્વામી એ માંસાહારી હતા. એટલે જૈનો એ માંસાહાર કરવામાં વાંધો નથી. આ કેટલા હદ સુધીની નીચાઈ આગમોમાંથી એ લોકો કાઢી શકતા હોય છે અને માટે શાસ્ત્રકારોએ મર્યાદા બનાવી જેવા તેવાને આગમ ડાયરેક્ટ પહોંચાડાય. અને સાધુ ભગવંતો પણ આગમની અંદર કેવા કેવા ગુપ્ત અને ભૂર પદાર્થો હોય છે, 45 આગમ પૈકીના આગમો છે નિષિદ્ધ સૂત્ર, મહાનિષિદ્ધ સૂત્ર, વ્યવહાર સૂત્ર, જીત કલ્પ
અને ભાષ્ય વ્યવહાર ભાષ્ય આ બધા છેદ ગ્રંથો ગણાય અને આ છેદ ગ્રંથો એટલા ગંભીર હોય એની અંદર ઉત્સર્ગ અપવાદનું વર્ણન હોય પ્રાયશ્ચિતનું વર્ણન હોય નિશિત નામ કેમ પડ્યું ખબર છે સંસ્કૃતમાં નિશિત એટલે રાત્રિ જે આગમ સૂત્રોનું અધ્યયન સાધુ સાધુની અંદર કરે ને જો થયા પછી પણ કરે તો પણ દિવસે ન કરે ક્યારે કરે મધ્યરાત્રિએ 12 વાગે પાઠ ચાલુ થાય કોઈ ચોપડી ન હોય મોઢે જ પાઠ અપાય મોઢે જ ગ્રહણ થાય રાત્રે કેમ કરાય કારણ કે ભૂલે ચૂકેલો શબ્દ કોઈના કાનમાં પડી ગયા તો એનો અનર્થકારી બની શકે છે એ કારણોસર જેનો અધ્યયન રાતના જ કરાતો હતો માટે સૂત્રનું નામ પણ શું પડી ગયું નિશિત સૂત્ર આટલા ગંભીર ને ગૂઢ પદાર્થો અને માટે અહીંયા વાત આવે કે કાલ ગ્રહણ જેવા તેવા કાળની અંદર અશુદ્ધ સમયની અંદર એ આગમ વાંચન અનુજ્ઞાન કરી દાખલા તરીકે કે અહીંયા આજુબાજુની અંદર પંચેન્દ્રિયનું કલેવર પડ્યું છે 100 ઢગલાની અંદર તો કાલ ગ્રહણ શુદ્ધ ન થાય ક્યારેક ગ્રહમાન આગળ પાછળ હોય એ બધાને જોવાની અમુક નિયત વિધિ હોય જે અમે જો કરીએ ત્યારે સવારના 3 વાગે ઉઠીને એ રીતે બધા કાલ ગ્રહણો જુદા જુદા પ્રકારના ગ્રહણ કરી એ જો કાલ ગ્રહણ આવે એની અંદર અમને નિયમો હોય ભાઈ કાલ ગ્રહણ છે એ વધારેમાં વધારે 9 વાર લઈ શકાય એટલે કે એકવાર ભૂલ થાય તો ફરી પાછું પહેલેથી ચાલુ કરવાનું ફરી ભૂલ થઈ ફરી પાછું પહેલેથી અમે પોતે હું અને ધર્મ તમાસા ઉત્તરાધ્યક્ષ સૂત્રની અંદર જોગ કરી રહ્યા હતા 5-5 વાર ભૂલ થાય ને ફરી પાછા લેવા પડે એટલી 5-5 વાર સુધી તો અમે બી લીધા છે અને એવા પણ દિવસો જોયા છે કે હવે કાલ ગ્રહણ લેવા છે નહીં આજે કાળ બરોબર લાગતો નથી આમ સંકેત આવી જાય અને એ અધ્યયનનું આગળ દિવસ નહીં ચાલે નિયત દિવસો હોય દાખલા તરીકે ઉત્તરાધ્યાન સૂત્રના 32 અધ્યયનો આપણે 36 અધ્યયનો છે પણ જોગમાં 32 દિવસ છે અમુક અધ્યયનો એક દિવસમાં ડબલ અધ્યયનની અનુજ્ઞા મળે તો 32 કાલક્રમણ લેવા પડે અને એ રીતે 32 દિવસના જોગ વૃદ્ધિ દિવસ પણ હોય તમારી કોઈ મોટી ભૂલ થાય દાખલા તરીકે ઉગાડા પોરસી રહી ગઈ અથવા તો અમુક દેરાસરની અંદર ચૈત્યવંદન રહી ગયું તો એ દિવસ તમારો કેન્સલ ગણાય એટલે તમારે દિવસો વધતા જાય જેટલી મોટી મોટી ભૂલ થાય તેમ તેમ દિવસો વધતા જાય ક્રિયાની અંદર ભૂલ થઈ તો ફરી પાછી ક્રિયા પહેલેથી કરવી પડે એક નાનકડી ભૂલ ખમાસમણ આવતું હતું અને ખમાસમણ ભૂલી ગયા અથવા તો ઇરિયાવયની અંદર ઈચ્છા કારણ સંદિશ ભગવાન ઇરિયાવયમ પડિકમામી ઈચ્છમ ઈચ્છામી પડિકમ્યો ઇરિયાવૈયાએ અને ધ્યાન ક્યાંય બીજે ચાલી ગયું ફરી બોલ્યા ઇરિયાવૈયાએ 2 વખત ઇરિયાવૈયા બોલ્યા એટલે કેન્સલ ફરી પાછું પહેલેથી ક્રિયા કરવાની 1/2 કલાકની ક્રિયા છે એની અંદર કંઈક અટપટી બધી વિધિઓ આવે આમ આમ કરવાનું આવે આમ આમ કરવાનું આવે ને એની અંદર તમે આમ કર્યું અને અહીંયા ખાલી કાન ઉપર અડવાનું રહી ગયું ખાલી ચૂકી ગયા ફરી પાછી દાંડી રાખવાની ક્રિયા આવે દાંડી કાઢવાને બદલે તમે મુપટ્ટી પહોંચવાનું રહી ગયું ફરી પાછી ક્રિયા ઉપયોગ જેને ઉપયોગની એકાગ્રતા આવી છે એ જ આગમ ભરવામાં યોગ્ય છે જે આંબી લાદી તપશ્ચર્યામાંથી શુદ્ધ થયો છે એને જ આગમ ભણવા યોગ્ય છે અને પહેલાના કાળમાં તો યોગ ચાલે અને સાથે અધ્યયન ચાલે એટલે કે સમજો આજે ઉત્તરાધ્યાય સૂત્રનું કેટલામું અધ્યયન ચાલે છે આપણું 29મા અધ્યયનનું મારે પ્રારંભ થયો ભણવાનું શું કરવાનું મારે અધ્યયન આખું ગોખવાનું અને સાથે એના અર્થ પણ આખા કરવાના આ મારું કાર્ય સમજાય છે નથી સમજાતું ન સમજણ પડે તો પૂછજો હવે જ્યારે મારું ગોખવાનું કાર્ય ચાલુ છે અને સૂત્રના સૂત્ર બધા અર્થ આ જ્યાં સુધી ચાલુ રહે ને ગોપાલ ત્યાં સુધી એ રોજ યોગોત્વની ક્રિયાઓ ચાલુ રહેતી એટલા ક્ષયોગ સમૂહ હતા કે એક એક દિવસની અંદર આખા આખા અધ્યયન ગોખતા જાય આ જ ઉત્તરાધ્યન સૂત્રને ગોખતા હતા માસ્તુસ મુનિ અને પહેલા દિવસે પહેલું અધ્યયન બીજા દિવસે બીજું અધ્યયન કેટલી ગાથાઓ છે ખબર છે ઘણી ઘણી ગાથાઓ છે 100 ઉપરની ગાથાઓ હશે કદાચ પહેલા દિવસે પહેલું બીજા દિવસે બીજું ગોખી પણ લીધું અર્થ પણ કરી લીધા 3 અધ્યયન પૂરા થઈ ગયા અને 4થું અધ્યયન અસંસ્કૃત અધ્યયન ચાલુ થયું અને જ્ઞાનાવર્ણીય કર્મનો ઉદય આવ્યો એક ગાથા નહીં એક શબ્દ પણ યાદ રહ્યો અને આવા ઉદયની અંદર 12 વર્ષ સુધી એમણે આ જોગ ચાલુ રાખ્યા છે કારણ કે જોગમાં નિયમ હોય જો ઉત્તરાધ્યાય અમુક આગાઢ જોગ જે જોગ એકવાર તમે ખંડિત કર્યા પછી આ જીવન માટે કોઈ પણ આગમના યોગો પર તમે ન કરી શકો એવા નિયમો અઘરા નિયમો એટલે આ તોડ્યા તો આગમ નહીં ભણાય અને જો ભણવા હશે તો આઈમ્બીન અને આદિ આરાધનાઓ ચાલુ રાખવી પડશે રોજની આરાધના ક્રિયાઓ ચાલુ રોજનું આઈમ્બીન ચાલુ 12 વર્ષ ભોગવાનો પ્રયત્ન ચાલુ તમે મારી ખાલી ક્રિયા સાંભળો ને તો તમને એમ લાગે કે આખા દિવસમાં ભોગવાનો ટાઈમ જ ન મળે એટલી બધી તો ક્રિયાઓ હોય પણ ના ક્રિયાઓ કરવાની અપ્રમત્તપણે કરવાની 19 મિનિટમાં જો ક્રિયા પૂરી થતી હોય તો 20મી મિનિટ ન થાય એટલી અપ્રમત્ત અને 20મી મિનિટે તમે ભોખવા બેસી ગયા હો કારણ કે બંને સાથે ચાલે ક્રિયા પણ કરવાની આગમ ભોખી પણ આપવાનું પૂરું અત્યારે એવી વિધિ નથી અત્યારે ખાલી અનુજ્ઞા આપી દે અને પછી તમે અનુકૂળતા મુજબ ભણી શકો એ રીતે કારણ કે ક્ષય સંબંધ થઈ ગયા પણ પહેલાના કાળની વાત કરું છું આગમ કેટલી મૂલ્યવાન ચીજ છે એની વાત કરું છું કે જેમ તેમ ભણા
કારણ કે અયોગ્ય જીવના હાથમાં જ્યારે કોઈ પણ વસ્તુ જાય અધ્યાત્મ સારમાં મહોપાધ્યાયજી મહારાજ કે આમે ઘટે વારી ઉત્તમ યથા સત વિનાશયેત સ્વમ ચ ઘટમ ચ સત્ય અસદગ્રહ ગ્રસ્ત મતે તથૈવ શૂતાત્ પ્રદત્તાત ઉભયો વિનાશ કાચા ઘડાની અંદર તમે પાણી નાખો તો ઘડો પણ જાય ને પાણી પણ જાય બરોબર છે ને એ જ રીતે અયોગ્ય આત્મા અસદગ્રહ એટલે કદાગ્રહી આત્માના અંદરમાં તમે શુદ્ધ રૂપી પાણી નાખો તો એ પોતે જીવ પણ ફૂટી જાય અને શુદ્ધ જ્ઞાન પણ જાય કારણ કે અજ્ઞાની લોકો જ શાસનને નુકસાન નથી કરતા અયોગ્ય જ્ઞાની લોકો જ શાસનને વધારે નુકસાન કરી શકે છે સમજાય છે નથી સમજાતી વાત એટલે જ શાસ્ત્રની અંદર દ્રષ્ટાંત આવે ને 500 શિષ્ય સાધુ ભગવંતો ભણવા માટે ગયા છે નેપાલ પત્રભાવ સ્વામી મહારાજ સૂક્ષ્મ મહાપ્રાણ ધ્યાનની વિદ્યા કરે સંઘે વિનંતી કરી છે સાહેબ ચૌદ પૂર્વ આપની પાસે છે આગળ પણ પરંપરા ચાલે આપ શિષ્યોને વાંચના આપો શીખડાવો અને એ માટે અમે 500 સાધુ ભણવા અને બાકીના બીજા એક સાધુ બી બે બે સાધુ વૈયા 1500 સાધુ ભગવંતો આ ક્ષેત્રથી નેપાળ ગયા છે 500 સાધુએ ભણવાનું ચાલુ કર્યું છે એક પછી એક વિકેટ આઉટ થતી જાય છેલ્લે કોણ બચ્યા સુરીભદ્રજી જે કાન વિજેતા કહેવાયા જેમની શક્તિઓ અદભુત હતી એ બચ્યા છે રોજની 8-8 વાંચનાઓ ચાલે વાંચના એટલે શું તમને એમ લાગે કે આમ ચોપડી હોય ને આમ ભણવાનું કાંઈ નહીં ગુરુ ભગવાન ચોપડી હતી જ નહીં લખાણ થયું જ નથી 14 પૂર્વનું કોઈ દિવસ લખાણ થયું નથી કે થવાનું નથી મોઢે જ આદાન પ્રદાન ગુરુદેવ વાંચના આપે 7 વાંચનાઓ નીચામી પૂર્ણ ગુરુદેવ વાંચના આપે અને યાદ રહી જાય અચ્છા ગુરુદેવે સૂત્ર આપ્યું છે અને ગુરુદેવ અર્થ નથી શીખવાડતા આગળ આવશે જેટલું ગુરુ આપે એટલું જ સમજાય શું આ બધી વિદ્યાઓ હતી 7 વાંચનાઓ આપે છે રોજની અને 10 પૂર્વ અર્થ અને સૂત્ર બધું થઈ ગયું કમ્પ્લીટ અને એની વચમાં પોતાના બેન મહારાજ દર્શન કરવા આવ્યા છે ઓહો અમારા ભાઈ મહારાજ આવું ભણે છે કેટલા બેન મહારાજ આવ્યા છે 7 બેન જખાય જખદીના ભુવા તહચે ભુવા દીનાય સેણા રેણા રેણા ભૈણીઓ થોડી બધ સાત બહેનો આમ સાધ્વીજી ભગવાન છે દર્શન કરવા આવ્યા છે અને ગુરુદેવને પૂછે ગુરુદેવ મારા ભાઈ મહારાજ છે ઓના રૂમમાં છે જાઓ દર્શન અને ગયા છે ત્યાં રૂમમાં એન્ટર કરે ત્યાં તો એક પાઠ અને એના ઉપર સિંહ બેઠો હતો અને જોઈને ડરી જાય છે અને પાછા આવી જાય છે ગુરુદેવ ત્યાં તો ભાઈ મારે સિંહ છે એમ સિંહ છે કંઈ વાંધો નહીં હવે જાઓ પાછા જશો તો દર્શન અને ગયા છે ભાઈ મહારાજ દેખાયા બધી વાર્તાલાપ પૂરો થયો બેન મહારાજ ચાલ્યા ગયા છે ગુરુ ભગવાન પાસે વાંચના રહેવા બીજા દિવસે આવ્યા ગુરુ ભગવાનને કીધું હવે પૂરું થઈ ગયું વાંચના મળવાની નથી કેમ નથી મળવાની આ તમે ગ્રંથો ભણાવ્યા કોઈને અંજામા રાખવા માટે ભણાવ્યા હતા કોઈને લખીનો દુરુપયોગ કરવા ભણાવ્યા હતા આ તારું અહંકાર અજીર્ણ એમ કહેવાય શાસ્ત્રકાર લખે છે કે જે વ્યક્તિ કંદર્પથી જીતી ગયો જે કામને જીતી ગયો એ પણ અહંકાર સામે હારી ગયો દર્પથી હારી ગયો કેટલો ભયંકર દોષ છે અહંકાર હું અહમ જો મોક્ષ અને જીવમાં આત્મા અને પરમાત્મામાં વચમાં કોઈ મોટામાં મોટો શત્રુ હોય કયો શત્રુ છે અને આ ચોમાસાની અંદર ઉત્તરાધેન સૂત્ર આપણે ભણીએ અને કેટલું યાદ રહે નથી રહેતો કારણ કે એટલું થાય ને અહંકાર તોડવા જેવો છે એટલું પણ મગજમાં બેસે ને હું કાઢીશ તો જ સાચું પૂર્ણ થઈ શકીશ આટલું પણ મગજમાં બેસે ને ખરેખર ચાતુર્માસ સફળ થશે ખરેખર કહું છું એક જ ચીજ અહંકાર જાય અને શિષ્યત્વ આવે સમર્પણ આવે સદગુરુની શરણાગતિ આવી જાય કામ થઈ જશે અહીંયા અજીર્ણ થયું છે હવે તમે આગળના સૂત્રો ભણવા અયોગ્ય થયા છો એટલે બસ મારી મર્યાદા પૂરી થઈ સંઘે મને જે કાર્ય સોંપ્યું એ પૂરું થયું આગળ હું આપીશ નહીં 10 પૂર્વો થયા છે સંઘે બહુ વિનંતી કરી આગળ 4 પૂર્વ સૂત્રથી આપ્યા પણ અર્થથી તો નહીં જ આપ્યા સૂત્ર પણ આપ્યા પછી અર્થ આપે તો જ સમજાય શું આ ગહન તત્વો હશે શું તત્વજ્ઞાન હશે અયોગ્ય વ્યક્તિના હાથમાં આ આગમ અભ્યાસ અપાતો નથી અને માટે જ આ બધી વિધિઓ બતાવવામાં આવી છે કાલ ગ્રહણ યોગ રાષ્ટ્રસંઘ ગચ્છાધિપતિ ગોસાગર સુરી મહારાજ સાહેબને કોઈ જઈને પ્રશ્ન કરે છે આપના સાધુ સાધુ બધા આટલા ભણે છે એક કામ કરો ને એમને નૌકાશી કરાવો એમને કંઈક સારું વપરાવો તમે બધા કહો ને માણસે ભણવું હોય ને તો વાપરવો ગમે કોરો છો ભણવું હોય તો વાપરવું પડે શાસ્ત્રકાર ભગવાન તો ઊંધું ચાલે છે ભણવું હોય તો તપ કરવો આ છે ને તમારે આગમ ભણવા છે તો યોગોદ્વહન કરો અને સાહેબ પોતાની ભાષામાં કે ભણનાર સાધુ માટે તપ વિહાર ઈ સાલમ પાક અહીં અને આઈમ્બિલાદી તપ ઈ અડદિયા પાક ખરો છે વિહાર વિહાર હોય ને એમાં અપ્રમત્તતા જળવાય એક મહાત્મા યાદ આવે
આ તમને ચોપડી દેખાય છે આના જેવી ચાર ચોપડીઓ બરોબર એક ગ્રંથ થાય મહાત્માના 30-30 કિલોમીટરના વિહાર ચાલે એ ગ્રંથો સાથે ઉંચકવાના બધા મહાત્માઓની એકાશનાની ગોચરી ઓરાવા પોતે જવાનું બધું માંડીનું કામ કરવાનું અને સાથે સુસ્પીડ આવા ચાર ગ્રંથનો એક આગમ જેનું નામ આવશ્યક નિયુક્તિ ઓનલી માત્ર 7 દિવસની અંદર પૂર્ણ થયું કેટલા દિવસમાં 30 કિલોમીટરના વિહાર આટલી ભક્તિ ગ્રંથો ઉંચકવાના અને છતાં એટલી બધી અપ્રમત્તતા કે સતત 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 જેમનું નામ અત્યારે વિદ્યમાન છે પૂર્વકાળની વાત નથી અને એવું જ બીજું ગ્રંથ એ જ આવશ્યક ઉપર ભાષ્ય એટલે વિશેષ આવશ્યક ભાષ્ય આવા ચાર વોલ્યુમ થાય એટલો એ ગ્રંથ અને એ ગ્રંથ પણ 7 દિવસ 7 દિવસમાં આવશ્યક નિયુક્તિ 7 દિવસમાં વિશેષ આવશ્યક ભાષ્ય અને આગળ વધીને કહું એક ચોમાસામાં ચોમાસાના કેટલા દિવસ હોય 120 અને ચોમાસો પ્રારંભ થાય એની પહેલા પ્રણ લીધો છે એક ચોમાસાની અંદર 120 ગ્રંથો ભણવા કેટલા ગ્રંથો રોજનો એક ગ્રંથ સૂર્યોદય પહેલી કિરણ પડે અને અમૃત લઈને ઉભા હોય સૂર્યોદયની છેલ્લી કિરણ થાય આમ ધડતો હોય અને આનંદમાં હોય આજે એક ગ્રંથ પૂરો થયો અને વાસ્તવિકતા છે 120 ગ્રંથ એક ચોમાસાની અંદર પૂર્ણ કર્યા અને પૂર્ણ કર્યા એટલું જ નહીં કયા પાને શું છે બધું યાદ અને શાસ્ત્ર પાઠો ટાંકવાના શું જ્ઞાન સમૃદ્ધિ આજે પણ વિદ્યમાન છે જેમનું નામ આચાર્ય ભગવાન યશો વિજય સુરી મહારાજ પ્રેમ ભોનભાનું સમુદાય નાના યશો વિજય આટલી અપ્રમત્ત દશા આમ વાપરતા હોય ને એક કલાકની અંદર એક બાજુ વાપરવાનું ચાલુ બીજી બાજુ 500 ગાથાનો સ્વાધ્યાય થઈ જાય રિપીટ થઈ જાય મનની અંદર આ જ્ઞાન સમૃદ્ધિ આગમ ભણવા સામાન્ય ચીજ નથી એટલે આવા ઉત્કૃષ્ટ તપ અને એની અંદર જો આપણે રહીને યોગોદ્વહનની પવિત્ર ક્રિયાઓ વિશિષ્ટ યોગ્યતા ગુરુની કૃપા એ પ્રાપ્ત થઈ જાય ખરેખર આગમના રહસ્યાર્થો આપણને હાથમાં ભેગા થઈ જાય કાલ ગ્રહણ દ્વારા જીવ શું ઉત્પન્ન કરે ત્યારે ઉત્તરાધેન સૂત્રકાર એમ કરે છે કે કાલ ગ્રહણ દ્વારા વિશિષ્ટ જ્ઞાનાવરણીય કર્મનો ક્ષયોક્ષમ એ જીવ ઉત્પન્ન કરે અને જેના દ્વારા સડસડાટ આગમની અંદર ગતિ કરે આપણે બધા ભાગ્યશાળી છીએ કે નથી 13 મહિનાની અંદર સાહેબની સ્પીડ શું હશે જે સામાન્ય વિશિષ્ટ ક્ષયોક્ષમ ધરાવતા વ્યક્તિને આગમ ભણવામાં ઓછામાં ઓછા 10-15 વર્ષ લાગે એ 45 આગમ માત્ર 13 મહિનાની અંદર પૂર્ણ કરનારા મહાપુરુષ આપણી વચમાં વિદ્યમાન હોય આપણે ખરેખર અહોભાગી છીએ અને આવા મહાપુરુષ આપણા ગુરુ હોય ને આપણે ભણવામાં ગલ્લા તલ્લા કરીએ તો આપણે એમના શિષ્ય કહેવાય ખ્યાલ આવશે એટલે શ્રાવક હોય કે સાધુ અભ્યાસ જ્ઞાન એ સમૃદ્ધિ છે ધનવાનને પાછળ નંબર છે શાસનમાં જ્ઞાનવાળાને આગળ છે કારણ કે પઢમમ નાણમ તવો દયા પેલા જ્ઞાન પછી દયા તમારી પાસે જ્ઞાન જ નહીં હોય તો પછી દયા ક્યાંથી આવશે જ્ઞાન એ પ્રથમ નંબર છે શિક્ષણની દુનિયામાં અભ્યાસનો એ બહુ જ રાફડો ફાટ્યો છે વધ્યો છે પણ અહીંયા શિક્ષણ ઘટતું દેખાય છે આજથી સંકલ્પ કરીએ આવી યોગ્યતાઓ પેદા કરી અને આવા શાસ્ત્રકાર ભગવંતોએ આપેલા શાસ્ત્ર એનું પારાયણ આપણે પણ કરીએ પ્રભુની કૃપા વર્ષે એ જ મંગલ ભાવના સાથે 3 સ્થાનો લેવાના હતા પણ આજે એક સ્થાન પૂરું કરીએ છીએ કાલ ગ્રહણ એકમ સુધી અસજ્જાય હોય એટલે બીજ થી સજ્જાય ચાલુ થાય કઈ કઈ પાકી ખાલી ચોમાસી 3 એટલે દર પાકી દર એકમે અસજ્જાય ન હોય બરોબર છે અકાળે વર્ષા પડે અને ઓળીની આવી ગઈ સૂતક જે જે પણ લાગતા હોય મરણાદી સૂતક હોય કોઈ દેશના રાજા કે વડીલ કોઈ લતા મંગેશકર મળ્યા હોય તો અમને અહીંયા સૂતક લાગે કારણ કે અમે જોર જોરથી ગાતા હોઈએ ને તો લોક વિરુદ્ધ કહેવાય કે અહીંયા બધા શોકમાં છે અને આ લોકોને ભણવાની પડી છે એટલે લોક વિરુદ્ધ કાર્યની અંદર અસજ્જાય લાગે એટલે ભણાય નહીં લોક બાળકો રડતા હોય તો એ રીતે લાગતું નથી કારણ કે શું જે બાળકને તો અહીંયા વ્યાખ્યાન ચાલુ હોય બાળક રડવાનું ચાલુ કરી દે આ તો જોગેશ્વરી વાળા કોઈ છોકરાઓને લાવતા નથી એ તો પ્રસંગ તો ઘણા બધા છોકરાઓને જાણી કરીને રડાવ્યા હતા અને ત્યારે એમને કરુણા ઉઠી બાકી અસજ્જાય લાગે શું ખ્યાલ બરોબર છે જીના મલ્લીનાથ
પ્રશ્નોત્તરી પ્રવચનમાં ગઈકાલે જે ચાર પ્રશ્નો લેવાયા હતા એમાંનો એક પ્રશ્ન જે હતો અશુભ સ્વપ્ન વિશે રિપીટ થાય તરત જ પાછું તો શું કરવું એના અનુસંધાનમાં હજી થોડુંક ખુલાસો કરી લઈએ કે આપણે ત્યાં છઠ્ઠું સ્મરણ આવે છે ઓમ નમો દેવ દેવાય એની એક ગાથા શું છે સ્તંભય સ્તંભય પછી શું છે સ્વાહા સિંગલ છે ડબલ નથી સ્વાહા સ્વન કોટી નમસ્કૃત અધિમત કર્મણા દૂરાડંબના ભગવાન જીરાવાલા પાસના પ્રાર્થના કરી છે સ્તંભય સ્તંભય ભગવાન આપની અચિંત શક્તિ છે તો સ્તંભિત કરી દો રોકી દો તેને અધિમત કર્મણા પૂરા આપતંતી વિડંબના વિડંબનાઓ તકલીફો આપત્તિઓ જેના કારણે કર્મણા કર્મના કારણે કર્મ કેવા અધિમત આત્મા જીવને મતી નાખે આપણું વ્યાકુળ કરી નાખે એવા જે કેટલા ચીકણા પાપ કર્મો અને એ કર્મોને કારણે આપતંતી આમ આવી જસમતી આવી રહેલી આપત્તિઓ આપણા તરફ એને કૃપા કરીને અમે તો અજ્ઞાની છીએ ચોરું કચોરું થાય માવતર કમાવતર થાય આપ અમારા માતા પિતા સર્વસ્વ છો અચિત સંપન્ન છો એટલું જ નહીં સ્વાહા સન કોટી નમસ્કૃત સ્વાહા સન એટલે સાચે હોઈને સ્વાહા સન એટલે દેવતા સ્વાહા જેનું અસન અસન એટલે ભોજન અસન પાન ખાટી સ્વાની તો સ્વાહા જેનું અસન છે એવા સ્વાહાસન દેવતાઓ દેવતાઓ કેટલા કોટી કરોડો દેવતાઓ ઓછામાં ઓછા ભગવાનની આજની સાથે કરોડો દેવતાઓ હોય એના દ્વારા નમસ્કૃત નમસ્કાર કરાયેલા કરોડો દેવતાઓ દ્વારા નમસ્કાર કરાયેલા એવા હે ભગવાન જીરાવાલા પાસના ભગવાન કૃપા કરીને ભયંકર કોટીના જે કર્મો અમારા ભૂતકાળમાં જ્ઞાન અવસ્થામાં આવેલો કોઈ કરેલા છે જે એના કારણે જે વિડંબનાઓ આપત્તિઓ સંભવિત જે આપતંતી આવી રહેલી છે અમારા તરફ તસમસ્તે એને કૃપા કરીને આપ સંભય સંભય આપ સંભાવી દો આપ રોકાવી દો આપ અટકાવી દો આવું આ ગાથામાં કહેલું છે એટલે કદાચ સાથે આપણે આ પ્રયોગ પણ કરી શકીએ એકાદ લગભગ ચતુષ પણ રાખવું આવડતું હોય તો બોલી કરી અને પછી આ ગાથા જે છે એનો 27 વખત જાપ કરવો બરાબર તો સંભવિત અશુભ જે સ્વપ્ન રિપીટ થયું છે ધારો કે એના કારણે કદાચ કોઈ સંભવિત કર્મજન્ય આપત્તિ આવવાની હોય તો એ અટકી જાય સ્તંભિત થઈ જાય આ એક ઉપાય છે બાકી તો 27 વાર ઉષક્રમ જાપ કરો અથવા એક નવકાર એક ઉષક્રમ એક નવકાર એક ઉષક્રમ એ 27 વખત જાપ કરો તો પણ કર્મો આપણા જે જીવદયમાં ન આવ્યા હોય અબાધા કાળમાં હોય અને થોડે પછી અબાધા કાળ પૂરો થાય આખું દયમાં આવવાના હોય તો અબાધા કાળ દરમિયાન કર્મોમાં ફેરફાર થઈ શકે
અતિ નિકાચી હોય તો જુદી વાત છે, બાકી એવા કર્મો બહુ ઓછા કોક જ હોય, બાકી સ્પષ્ટ બદ્ધ કે નિદ્ધ કોટીના જે કર્મો હોય છે એ અબાધાર કાળ દરમિયાન જીવ જો યોગ્ય ઉપાય કરે, આવો જાપ કરે, પશ્ચાતાપ કરે, ગુરુ ભક્તિ કરે, કરે પ્રાર્થના આદિ કરે, ધ્યાન આદિ કરે, તો એનાથી એ કર્મો વિખેરાઈ પણ જાય અથવા એ કર્મની તાકાત ઘણી ઓછી થઈ જાય. એટલે ઘબરાવાની કોઈ જરૂર નથી, આપણી પાસે આવા ઘણા ઘણા ઉપાયો છે. હંમેશા પોઝિટિવ ભાવ રાખવાનો, આમ ચિંતા નહીં કરવાનું, બાપરી શું થવાનું છે પણ જાણે આવું શું કેમ આવ્યું છે મનમાં, તો આખું વ્યાકુળ થવાનું નહીં. ચાલો આગળ પ્રશ્ન લઈ લઈએ. પુષ્પાબેન ભૂતપૂર્વવાળા આજે આવ્યા છે. પુષ્પાબેન ભૂતપૂર્વવાળા આજે ગઈકાલે એમના ત્રણ પ્રશ્નો ભૂતપૂર્વ ને, હા, તો એમના કુલ ત્રણ પ્રશ્નોમાંથી બે પ્રશ્નો ગઈકાલે લેવા આવ્યા હતા અને આજે એ જ બાકીનો એક ત્રીજો પ્રશ્ન. બે પ્રશ્નો હતા, આઠ ગતિ કઈ રીતે ઘટે એ હતો, એક ત્રણ શંકરો ચક્રવર્તી હતા એના શ્રીરત્ન પણ પછીરત્નમાં ગયા હોય એ બે ગઈકાલે વિચારી ગયા. આજે પુષ્પાબેનની અનુગોડના કરીએ, 81મી હોળી એનું આજે આરંભ થવાનું છે. આટલી મોટી હોળી આવી ઉંમરમાં એમણે કરી લીધી અને એના ઉજવણા સ્વરૂપે એની અનુગોડના તે એમણે એમના તરફથી આજે 5 રૂપિયાની પ્રભાવના પણ છે. થોડી વાર પહેલાં મને અરક્ષણભાઈએ કહ્યું શંકરથી 10 રૂપિયાની છે જ, ભલે રોજની પણ સાથે પુષ્પાબેન તરફથી પણ 5 રૂપિયાની પ્રભાવના છે. આપણે તપની અનુગોડના કરીએ. અનુમોદના આપણી સમ્યક થાય એ માટે યથાશક્તિ આટલ બાકીના એકાદ આંબી કરવા માટે પણ ભાવ રાખજો, અથવા શક્તિ હોય તો હોળી તમારી જે પણ જ્યાં પહોંચ્યા હોય નાની મોટી જે પણ હોળી હોય તો એ હોળી ઉપાડવા માટે પણ ભાવ રાખજો. એમનો ત્રીજો પ્રશ્ન છે કે સિંહ ગુફાવાસી મુનિ નેપાળથી રક્તકંબલ વાંસની ભૂંગળીમાં છુપાવી કરીને પાછા ફરતા હતા ત્યારે પક્ષી બોલી ઉઠ્યો. એક પક્ષી જાળી પછી બોલ્યો કે લક્ષમ આ ગચ્છતિ, લાખ મૂલ્યવાળું કંઈક આવી રહેલ છે. હા, અને પછી એટલે ત્યાં જંગલમાં જે ચોરો હતા એમને કદાચ પાડેલું આ પક્ષી હશે એવું અનુમાન થાય છે. એવા પક્ષીઓ આજે પણ જેમ એવા કૂતરા હોય છે અપરાધીઓને પકડવા માટે પોલીસ વિશિષ્ટ કોટીના તાલીમ આપેલા એવા કૂતરાઓને રાખતા હોય છે. એ પગેરું અને જાણેન્દ્રિય જોરદાર હોય, પાવરફુલ હોય કીડીની જેમ, અને એ પગેરું શોધતા ઠેક અપરાધી હોય ત્યાં સુધી પણ પહોંચી જાય. એટલે પશુઓ અને પક્ષીઓમાં ઘણીવાર આવી વિશિષ્ટ સંજ્ઞાઓ હોય છે. એમનો પ્રશ્ન એ છે કે પક્ષીને ખબર કેમ પડી કે લાખ રૂપિયા લઈએ સોના મારો મોટે બાકી ચાલશે, લક્ષ મૂલ્યવાળું કંઈક આવી રહ્યું છે, લક્ષ મૂલ્યવાળું કંઈક આવી રહ્યું છે. એટલે બીજો ચોરનો જે મુખ્ય સાગરી તો ઉપર ચડીને આમ જુએ છે, જરા કોઈ આવે છે એવો શ્રીમંત કોઈ વેપારી કોઈ અથવા સાર્થ વેપારીનો કાફલો કોઈ આવી રહ્યો છે, આટલું લાખ મૂલ્યવાળું કંઈક આવી રહ્યું છે. એટલે પણ જોયું તો કાંઈ જોયું તો કંઈ દેખાડું નહીં, ખાલી આ મુનિ હવે હતા. આ મુનિ એટલે કોણ ખબર છે ને, પેલી સિંહ ગુફા પાસી, એટલે જેમણે સિંહની ગુફા પાસે 4 મહિના સુધી ગુરુની આજ્ઞા લઈ કરી અને ચોમાસું કર્યું હતું. એટલે કેટલો અહિંસક ભાવ કેળવાયેલો હોય, કેટલો નિર્ભયતા કેળવાયેલી હોય, ત્યારે સિંહના ગુફાની દરવાજા પાસે આમ સિંહ ત્યાં 4 મહિના સુધી કાવશ ધ્યાનમાં અપાનમ કરીને ઓછીકામ કરીને રહી શક્યા હોય. બીજા હતા એ દરિય કુવાના કાંઠે અપ્રમત પણ 4 મહિના સુધી જરાક ઝોપું આવે પડે અંદર બિલકુલ કુવાની ધાર ઉપર ગયા હતા. બીજા હતા એ સાપના રાફડા પાસે છે, એકદમ ભયંકર જરી સાપ એના ઘર પાસે એકદમ ઉભા રહીને ઔષધમાં રહ્યા હતા. આ બધી વાતો તમને કદાચ શીખી પડી લાગતી હોય ને, તો વર્તમાનમાં મારા ખ્યાલમાં છે મારા તલવાણા કચ્છ તલવાણાની અંદર એ વિશિષ્ટ આત્મસાગર તલવ કે આત્માનુભૂતિ ઉત્પન્ન થઈ ગયા ભૂરાભાઈ પટેલ, ભૂરા પટેલ ને ભૂરાભાઈ રબારી હતા. બીજા એક સાધક અત્યારે પણ છે જે હમણાં થકી જ પામેલા છે, ભરતભાઈ. બંનેની વાત કરું પહેલાં તો ભૂરાભાઈ લાંબીની વાત કરું, શોર્ટમાં મેઇન વાત, વિશિષ્ટ આત્મ સાધક હતા અને એમના એ આવે સાંજે ગેટા બકરા ચરાવે, સાંજે રાત્રે આવી કરીને ગોરલી તો પાછળ પડી જોઈએ ખાતા ઉપરાંત ધરની કચ્છી મેં કહીએ આમ જોઈ જાય. એક વખત એમના ઘર પત્ની પથારી સાફ કરતા હતા ત્યારે અંદરથી એક નાગર નીકળી અને એના બચ્ચા 2-3 ભેગા હતા. એટલે આ બોલો એટલી નિર્ભયતા, કેટલો મૈત્રીભાવ કેળવેલો હશે કે ન નાગણે એમને કંઈ દંખ આપ્યો કે ન એમને કંઈ ગભરાટ દીકરી લાગી. અને ભરતભાઈએ છે એમાંથી પામેલા છે, અત્યારે રિક્ષા ડ્રાઈવર છે. એ શું કરે, એ તો તમને ખબર પડે કે અહીંયા આ સાપ છે તો આખી રાત ત્યાં પથારી કરીને શું બિલકુલ અંદર પાસે જ બાજુમાં જ નિર્ભયતા કેળવવા માટે. આનંદગંજી યોગીરા શું કહે છે, સેવન કારણ પહેલી ભૂમિકા રે અભય,
અદ્વેષ અને અખેડ ભગવાનની સેવા માટેની પૂર્વ ભૂમિકા હોવી જોઈએ. અભય નિર્ભયતા, આપણે કોઈ જીવના ભયમાં નિમિત્ત ન બનીએ તો પછી કોઈ કોઈ આપણે આપણા તરફથી પણ ભય ન હોઈ શકે. અને સાથે સાથે હું શરીર નથી, હું આત્મા છું. જોયું આ ખરેખર આત્મસાત થયેલો હોય તો કરી કરીને કદાચ પૂર્વજન્મ કોઈ વેરનો સંબંધ હોય, ડંખ મારશે કે શું છે, શરીર આત્મા તો અમર છે, પણ એ ખાલી બૌદ્ધિક રીતે સમજવાથી ખ્યાલ ના આવે. એટલો અનુભવ દશાવી આવી હોય તો આવી નિર્ભયતા આવી શકે. અને ભરતમાં બંનેને મળેલો છું કચ્છમાં. આથી 7-8 વર્ષ પહેલાં જ્યારે કચ્છમાં હતા ત્યારે ગોરાભાઈ અત્યારે તો થઈ ગયા, હમણાં 2 વર્ષ પહેલાં જન્મ. અને ભરતભાઈ તો વિદ્યમાન છે. એ ભરતભાઈ કેવા પ્રમાણે જુઓ, જાતે એ પણ દરબાર છે અને રોજ રિક્ષામાં નાના સ્કૂલ બાળકોને સ્કૂલમાં માંડવી પહોંચાડે. માંડવી હતા બિલ્ડા પણ અમે ઠેકાણે, અને કઈ બપોર થાય પાછો લઈ પણ આવે. આ એની આજીવિકાનું સાધન. એક વખત રસ્તામાં કંઈક થેલી પડી હતી, જોયું તો અમે લગભગ 25,000 રૂપિયા હતા. એ બધી મૂકી દીધી કંઈ ન કરે. 25,000 રૂપિયાની થેલી પડી હતી પણ એમણે ઉપાડી પણ નહીં. આપણે રહી શકીએ, ઉપાડી આવતી રહી શકીએ નહીં. કાંઈ જ નહીં તો એટલા નિષ્પૃહી આ પાંચ પાયામાં આવા બધા ગુનો હોય ને ત્યારે આત્માના અનુભવ સુધી જીવ પહોંચી શકે છે. તો આ હમણાં જો આવું છે તો ભૂતકાળમાં આવું કેમ ન હોય કે 4-4 મહિના સુધી આ રીતે નાગના ડર પાસે, કુવારના કાંઠે એકદમ, અને સિંહની ગુફા પાસે એ રહ્યા હોય. અને ચોથા હતા ફુલીભદ્ર સ્વામી, જે રૂપકોષા વેસા જેને ત્યાં પહેલાં 12 વર્ષ સુધી રહ્યા હતા અને હવે ગુરુની આજ્ઞા અનુજ્ઞા મેળવી કરીને ત્યાં ગયા અને રૂપકોષાએ ચરાયમાન કરવા માટે ઘણા પ્રયત્નો કર્યા પણ રૂવાળુએ ફરક્યો નહીં. ઉપરથી એને 12 વ્રતધારીની સાવિકા બનાવી દીધી. જ્યારે ચોમાસા પૂરા કરીને 4 જણ આવે છે, પહેલાં 3 મુનિઓ આવ્યા, પણ એને બહુ દુષ્કર કાર્ય કર્યું છે, કઠિન કાર્ય કર્યું છે એમ કરીને એની અનુમોદના કરી શાબાશી આપે. જ્યારે ફુલીભદ્ર સ્વામી આવ્યા ત્યારે દુષ્કર 2 કે 3 વાર રિપીટ કર્યું, બહુ દુષ્કર કાર્ય તમે કર્યું છે. એટલે પહેલાં સિંહ ગુફાવાસી કોની હતા એમણે મનમાં ઈર્ષ્યાનો ભાવ આવ્યો. જી અનાદિ કાળના બધા સંસ્કાર હોય છે, એટલે ત્યાં તો માલ પાણી ખાવાના, આવી ચિત્રશાળામાં જલસા કરવાના, અને એને દુષ્કર કાર્ય એટલે દુષ્કર તો અમે કર્યું છે. સિંહની ગુફા પાસે 4 મહિના ઉભા રહેવું છેલ્લું છે કાંઈ. એટલે બીજા વર્ષે એમની સ્પર્ધાથી હમ બી કુછ કમણીએ બતાવી દેવા માટે અહંકારથી ગુરુમાયની પાસે અનુજ્ઞા લીધી. ગુરુદેવ મારે રૂપ પોસાણી તો ચોમાસું ગુરુ નહીં કંઈ રહેવા દેવાય, મારું કામ નથી, એ બધા ન કરી શકે. ગુરુ બહુ વિશિષ્ટ નાની હતા, આર્યપ્રાશ્વસ્તીશ્વરી હતા, તો એમણે ના પાડી. પણ છતાં બસ હમ બી કુછ કમ નહીં હૈ, ગુરુ આજ્ઞાથી ઉપરવટ થઈને ગયા. ઓલા આજ્ઞા લઈને ગયા હતા, આશીર્વાદ લઈને ગયા હતા, આજ્ઞાથી ઉપરવટ થઈને ગયા. અને પહેલાં સચિન તેંડુલકર જેવા પણ ત્યારે ફર્સ્ટ બોલમાં ક્લીન બોલ પણ થઈ શકે છે નહીં. આજે ત્યાં ગયા અને પહેલી રૂપ ખાલી આમ જોયું, હજી આમ ત્યાં જ પાણી થઈ ગયા. અને પેલી વૈશ્ય શ્રફ સાડિકા બની ગઈ, સમજી ગઈ એની સ્પર્ધાથી આવ્યા છે. અને નિર્લજ્જ જ્યાં વિશે દિવ્ય વાસના ઉડેમાં આવે ત્યારે લજ્જા પણ ચલિત નીકળી જાય, એટલે નિર્લજ્જ થઈ કરીને એમણે બહુ ચૂકની માગણી કરી. અને આ સાડિકા બનેલી રૂપકોષા હતી, ફુલીભદ્ર સ્વામી દ્વારા પ્રતિબોધ પામેલી હતી. એટલે કે મહારાજ અમે તો વારાંગનાવ, અમે તો પૈસા હોય તો બધું કામ કરીએ, માટે હું તમારી ઈચ્છા પૂરી કરી ગયો તો પહેલાં લાખ સોનામાં નેપાળ દેશમાં કોઈ રાજા એ રોજ પહેલાં જે દર્શન કરે અને ભલે એને રત્નકંબલ 1,25,000 સોનામાં મૂલ્યવાળી રત્નકંબલો પહેલાંના કાળમાં આવતી હતી, આજે સાલી બધાના દ્રષ્ટાંતમાં આવી હતી 16 રત્નકંબલ જે. તો એ લઈ આવો ત્યાં જઈને. પછી બીજી વાત, એટલે વરસતા વરસદારી પણ નીકળ્યા છે, રસ્તામાં વનસ્પતિ વગેરે હોય છતાં પણ એની હરવા કર્યા વગર નીકળ્યા છે. અને ત્યાંથી રક્તકંબલ મેળવી કરીને પાછા ફરી રહ્યા છે. અને ત્યારે આ પક્ષી બોલે છે, લક્ષ મૂલ્યમ આગળ છે, લાખ મૂલ્યવાર આવી રહેલ છે. એટલે ચોરે ઉપર ચડીને જોયું તો કોઈ એવો વેપારી મોટો કે કંઈ દેખાયો નહીં, આ તો સાધુ હતા, સામાન સાદા કરતા કપડા, આંખમાં એક દાંડો. હકીકતમાં શું કર્યું હતું, વાંસની ભૂંગળી અંદર પોલી હોય એમાં રક્તકંબલ એવી હોય ને, ઢાકાની મલમલ કહેવાય છે, આખો ટાકો વીચીમાંથી નીકળી જાય, તો એની મુલાયમ સૂક્ષ્મ બનતી હતી બધી. શિયાળામાં ઠંડીને લાગે, ઉનાળામાં ગરમીને લાગે, ચોમાસામાં બીજાની તો મહેનતથી પહેરતો, આવું એની વિશિષ્ટ શક્તિ હોય. તો એ વાંસની ભૂંગળીમાં નાખી કરીને પસાર થઈ રહ્યા હતા. અને પક્ષી આ બોલે છે, ચોરો ઉપર તપાસ કરે છે, પણ જોયું તો કાંતા સામે આની પાસે શું હોય, કે બીજું કંઈ જોયું, કંઈ ખિસ્સાય નથી કપડામાં, તો શું હશે, જવા દીધા. પણ જેવો પસાર આગળ જાય છે, પક્ષી બોલે છે, લક્ષમ ગચ્છતી, પેલા કહ્યું આ ગચ્છતી આવી રહેલ છે, હવે કહે છે લક્ષ મૂલ્ય જઈ રહેલ છે. એટલે ચોરને શંકા પડી, મહારાજને વરી પતી લે છે, બોલે હે મહારાજ શું છે, સાચી બોલી દો, તમારે કંઈ છુપાયું છે, તમારી પાસે શું છે કાંઈ. એટલે આખરે પછી એમણે શુકે કહેવું પડ્યું કે ભાઈ આ રીતે રત્નકંબલ છે, પણ આ રીતે આ કારણે હું લઈ આવ્યો છું, મહેરબાની કરી મને છોડી દો. જો એક દોષમાં આપણે આધીન થાય પછી એને કેટલા દીન બનવું પડે, હિ સાધુ થઈને એ ચોરી પાસે આમ હાથ જોડે વિનંતી કરવી પડે, મહેરબાની કરી મને છોડી દો, કેટલી વિરાધનાઓ કરવી પડે આ વનસ્પતિ કાયાને અપકાવી દે. આ દોષ
આપણે દોષિત વ્યક્તિ ઉપર મનમાં આ ગુણાજ્ય દ્વેષ નથી કરવાનો, પણ આવો દોષ પછી વખતે આપણે આપણા જીવનમાં તો નથી ભરા કાંઈ, અથવા છે તો એને આપણે દૂર કરવા માટે પ્રયત્ન કરીએ. હણોના પાપીને વિગુણ બનશે પાપ જગના, લડો પાપો સામે અડગ મળના મનના મુક્ત દેવી છે. તો પાપીને ધિકારમાંથી પાપીને તું પ્યાર કરી લે, પાપીનો ભૂસ્તાર થશે. પાપી આત્મા તમારી વાત્સલ્ય પ્રેમને કરવા વર્ષાવવાની જરૂર હોય છે. તો અહીંયા આપણે મુનિ પ્રત્યે પણ મનમાં ઉદ્દે ઉદ્દે પણ દેશભાવ ના આવવો જોઈએ, પણ આ દોષ એવા ખતરનાક છે આપણા જીવનમાં જે લોકો એ જોશે વર્તનશી આવા આ અને બીજા પણ જે દોષ છે એના માટે સાવધાન બનવાની જરૂર છે. અને તો અહીંયા પ્રશ્ન પુષ્પાબેનનો એ છે કે પછી પેલા પક્ષીને ખબર કેમ પડી કે લાખ બોલીવાળું આપી રહેલ છે અને લાખ હવે પછી જઈ રહેલ છે એ ખબર કેમ પડી, આ એમનો પ્રશ્ન છે. તો અહીંયા જો કે મેં 63 શલાકા પુરુષમાં પરિશિષ્ટ પર્વમાં આ પ્રસંગ આવે છે વાંચ્યો, એમાં ઘણી વાર એવું પોપટ પાડેલો હોય ને, પોપટ હજી મનુષ્યની ભાષામાં બોલી શકતો હોય પણ ત્યાં પોપટ પાડી સુખ શબ્દ આવે છે એ વપરાયેલો નથી. શકુની, શકુની એટલે પક્ષી, શકુની એટલે શકુની મામાની ઓલા મહાભારતના, શકુની એટલે પક્ષી કોઈ પણ. ઘણા એવા બીજા પણ પક્ષી હોય પાળેલા કે જે મનુષ્યની ભાષામાં પણ બોલી શકતા હોય અને એને કેટલો આભાસ થઈ શકતો હોય. ધરતીકંપ થવાનો હોય ને ત્યારે કેટલા કૂતરાઓ રાડો પાડવા માંડે, જ્યાં ઉંદરડાઓ દોડાધોડ કરી મૂકે, પક્ષીઓ પક્ષીઓ પણ બિલકલાટ કરી મૂકે એકદમ ભયંકર હથિયારો પાડે. એટલે પક્ષીઓ કચ્છી ભાષામાં તો પક્ષી કે સાયા આવે, સાયા સાયા એટલે પ્રકારની વિશિષ્ટ સંજ્ઞા, એના દ્વારા એને આમ ખ્યાલ આવી જાય. અગાઉ તમને વિશિષ્ટ અનિષ્ટ થવાનું હોય ને લોકોને ખ્યાલ આવી જાય અને આ રીતે અલગ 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 અવાજો દ્વારા વ્યક્ત કરતા હોય. એટલે કેટલાક મનુષ્યો પશુ કે પક્ષીઓની ભાષા પણ ઘણી વાર જાણનારા હોતા, પહેલાના કાળમાં હોતા હતા. રાજા ગોર પણ અને પાળેલો પક્ષી હોય એટલે એની ભાષા એ સમજતા હોય, એને કારણે અને આ વિશિષ્ટ સંજ્ઞા એને હશે. કૂતરાની જેમ કૂતરો ગુનેગાને શોધી લે એમાં પક્ષીને પણ એવી વિશિષ્ટ કોઈ સંજ્ઞા મતિજ્ઞાન વિશિષ્ટ પ્રકારનું હશે, એના દ્વારા એને ખ્યાલ આવતો હશે. બાકી અવધિજ્ઞાન પણ સંભવી શકે, પશુઓ કે પક્ષીઓને પણ ક્યારેક સંભવી શકે છે, પણ એવો કોઈ ખુલાસો શ્રેષ્ઠી સલાહકાર પુરુષમાં કર્યો નથી કે પક્ષીને અવધિજ્ઞાન નથી હતું. પણ આવી રીતે પશુ કે પક્ષીમાં વિશિષ્ટ સંજ્ઞા હોય છે એને કારણે કેટલું અગાઉથી ખ્યાલ આવી શકે છે. બસ પછી તો હવે આગળ વાત કરીશું તો ભલે સંક્ષેપમાં વેશ્યા પાસે જાય છે, રત્નકમલ આપે છે અને પેલી તો શું કરે છે એના ટુકડા ઘરે મુનિ સામે ટુકડા ઘરે અગલુસીના ખાડમાં નાખી દે છે, ફેંકી દે છે. જળ છે, ભૌગલિક છે, રાસવન છે, પણ મોક્ષ ને અપાનાર એવા સમ્ય ત્રણ મોટા મહારત્નો, સમ્ય દર્શન, સમ્ય જ્ઞાન અને સમ્ય ચારિત્ર જેવા અમૂલ્ય ત્રણ રત્નો આ મણપુત્ર ની બને પોતાની ભૂલનો ખ્યાલ આવ્યો, માફી માગી સીધા એ પણ કોઈ મહાત્મા કહેવાય એ તો અટકી ન શકે. રથને જયારે રાજીમતી પાસે ગુફામાં માગણી કરે છે ભોગની અને એ પણ જયારે એવા વિશિષ્ટ રત્નો સંભળાવે છે ત્યારે એને પણ પોતાની ભૂલનો પશ્ચાતાપ થાય છે, ભગવાન પાસે જઈને પ્રાયશ્ચિત લઈને શુદ્ધ ચારિત્ર પાડીને મોક્ષમાં પણ પહોંચી જાય છે. 10 વૈકાલી સૂત્રમાં પ્રસંગ વર્ણનને એને કહ્યું જાસે પુરુષોત્તમો, એને પુરુષોમાં ઉત્તમ કહ્યા રથને મીને, રાજીમી નથી ચારિત્રધારી હોય થઈને પણ રાજીમતી સાધેજી પાસે જયારે સંસારની માગણી કરે છે છતાં અટકી ગયા એ બહુ મોટી વાત કહેવાય. જો આપણે ગણી શકીએ રાવણમાંથી વિચારી શકીએ, સીતાજી ઉપર ભલે અપહરણ કર્યો પણ છેવટ સુધી બળજબરી ન કરી પ્રતિજ્ઞા લીધી હતી, તે પછી ભગવાન પાસેથી જાણવા મળ્યો કે પોતાનો મૃત્યુ પરસ્ત્રીના નિમિત્તે થવાનો છે, ત્યાં ને ત્યાં પ્રતિજ્ઞા લીધી પાણી પહેલાં ફાળ બાંધવા માટે, કેવળીના વચન જો કે મિથ્યા ન હોય પણ છતાં આપણે પુરુષાર્થ કર્યો એ મહત્વનો છે કે પરસ્ત્રી જ્યાં હોય સામેથી ઈચ્છે નહીં, હું બળજબરી કરીશ નહીં, પ્રતિજ્ઞા લીધે અને છેવટ સુધી વફાદાર રહ્યા. રાવણ તો કેટલા શક્તિશાળી, કેટલા 90 ની સેવામાં હાજર અને ફેર દૂર લંકા અને ત્યાં એને મૂક્યા હતા અશોક વાટિકામાં, મનાવવા સમજાવવા પટાવવા ઘણા પ્રયત્નો કર્યા પણ મહાશક્તિ સીતા એકના બે ન થયા. છેવટ સુધી રાવણે બળજબરી ન કરી, આ પણ કંઈ નાની સુની વાત નથી હો, તીર્થંકર અમને નથી બનવાનું રાવણનો આત્મા કાયામાં આ ભૂમિકા હતી. રૂપો આવી સ્થિતિમાં પ્રતિજ્ઞા રહી જાય પડખે, પ્રતિષ્ઠાનું સહેલું છે કાંઈ આવી સ્થિતિમાં. એટલે બહુ રાવણના પુતળા ભારે છે, અજ્ઞાની લોકો વિચારી જરા ભૂલી ચૂકે આપણે એની અનુમોટના પણ કરાય નહીં. રામ થવું તો દુષ્કર છે, આજે રાવણ હોના ભી કાં આસાન હૈ. મારા એક કાળે પ્રશ્ન પ્રવચન રવિવાર એનું શીર્ષક આ હતું, રાવણ હોના ભી કાં આસાન હૈ આજકાલ. તો અહીંયા
રૂપ પોષણ કરે છે તો ભાન્યા ચક્રવર્તી રીતે માતા હતી હા બ્રહ્મ ચક્રની ચૂલેની હા મોક્ષમાં જાય છે જીવને પશ્ચાતાપ થાય પ્રસન્નચંદ્ર રાજેશ જીવને ચણવાર ભગવાન સાતમી અલગના ગોડી બાબત મોક્ષમાં પહોંચી ખાલી આ કેવું ના થઈ ગયું એટલે ગમે સુરાસો ગમે સુરા મનુષ્ય કે કર્મ કરવામાં પાપ કરવામાં સુઈ હોય તો ક્યારેક આત્મા તો સારું નિમિત્ત મળે અને કર્મી પણ આવે તો સારે ધર્મ કરવામાં પ્રેતું સુધી બની શકે છે આવા દ્રષ્ટાંતોમાંથી આપણે પ્રેરણા લેવાની છે કર્મો તો ઘણા ભાગ્યા છે આ જીવનના વિસ્તારમાં હવે વધુ ને વધુ ધર્મ માટે સુરવી બનીએ બરોબર ચાલો આગળ હવે ઋષભ કુમારનો પ્રશ્ન આવી રહ્યો છે આંબીલ ખાતું અને આંબીલ સાળા એમાં આપણે થેલી ઉપાડીને પણ સમજો આપણે જે થેલી આવી કોઈ મળે ને આપણે જેને આવ્યા એને પુષ્ટિ કરવા માટે આપણું પડી એવું મળે તો કરી શકાય વાંધો આત્મા રૂપે પણ ઘણી વાર એવું હોય આત્મા આવે પછી મન એવું આપણું આવડત ચાલ્યું છે ને હા ભાઈ શું કહેવા છે મુનિ પૈસા દેખી મુનિવર સ્વામી દેખી કેવું આવે છે મુનિવર ચડે ભલે ભલે આના ભાવ ફલચાઈ જાય શરૂઆતમાં યોગ્ય ભાવ સારો હોય કે ચાલો ના પી લઈશ અને પછી વળી ઘરે પહોંચ્યા સાબી ઘરવાળાને વાત કરી આપણે બહુ તંગી છે તકલીફ છે અમને આવે રહેવા દો ને આપણે કોઈની ખબર નથી પડી રહેવા દો અને જરા કોઈ નિમિત્ત મળે વળી જીવ ઢીલો પણ પડી શકે એને કરતાં બહેતર છે ન રહે બાંસ ન બજે બાંસ લઈએ જ નહીં જેનો જેને નસીબમાં ભવિતર મળી હશે તો થશે એમ કરી મૂકી દે છતાં એકાંત એવું નથી કદાચ એવું તો સીધું જો તમારું મન ભક્તન હોય તો જઈ કરીને પોતાને ઘરમાં ભૂલી ચુક્યા રાખવું નહીં જલ્દીમાં જલ્દી પેલા જાહેરાત કરી દેવાની અને એ માલિક મળે તો એને સોંપી દેવાનું તેમ છતાં માલિક છેવટથી ન જ મળે કેટલાક સમજી રાહ ગયા પછી તો સંજ્ઞા અગ્રણી હોય કે જે હોય એના નામે પછી દેવધણીના ભંડારમાં ભલે કદાચ નાખી દે આંબીલ ખાતું અને આંબીલ સારામાં કોઈ ફરક ખરો ભાઈ આંબીલ ખાતું અને આંબીલ સારા કઈ ફરક નથી ભાઈ પણ અમુક ઠેકાણે આવી બે તકતી જોઈ એટલે પ્રશ્ન થયો છે બરોબર ઉપર એક તકતી હતી જેમાં આંબીલ ખાતું કાયમી વર્ધમાન આંબીલ ખાતું એમ સાધુજી ભગવાનની પ્રેરણા જમી હતી તપસ્વી વિશ્વેશજી મહારાજનું નામ અને દાતાનું નામ એ રીતે હતું પછી વળી એની જ નીચે બીજી તકતી પણ આશરથી લગાવવામાં આવી છે એ આંબીલ શાળા એમાં પ્રેરક તરીકે સ્વચ્છાધિપતિનું નામ છે દાતા તરીકે પણ બીજા દાતાનું પણ નામ છે આવું ક્યારે બન્યું હોય તો અને બે તકતી વચ્ચે લગભગ 43 વર્ષનું ડિસ્ટન્સ એકમાં સંમત લખેલી છે એકમાં તારીખ લખેલી છે એ રીતે જોતાં ખ્યાલ આવ્યો કે લગભગ 42 વર્ષ જેટલું ડિસ્ટન્સ છે એટલે 42 વર્ષ પહેલાં સૌથી પહેલાં સાદી જીવનની પ્રેરણાથી એ આંબીલ ખાતું શરૂ થયું હોય ત્યારે એ તકતી લાગેલી હોય પણ પાછળથી આખા સંકુલનું નવીનીકરણ દેરાસા રૂપાશય આંબીશા બધા એનું નવીનીકરણ થયું આખું જરૂર નથી સામાન્ય જીવો ગાણીશ સંપૂર્ણ નવીનીકરણ થયું અને એ વખતે કદાચ જે પેલા જૂના દાતા હોય આંબીલ ખાતાના પહેલાં તો એને પૂછવામાં આવે કે ભાઈ તો આ પ્રમાણે છે તમારે લાભ લેવો હોય તો એ તમારું નામ જ લેવા દઈએ પણ કદાચ એના વારસદારો કે ભાઈ હવે અમારામાં એટલી શક્તિ નથી તો પછી એમની અનુમતિ લઈ કરી અને તમના અધિકારીઓ પછી બીજા કોઈ દાતાને લઈ શકે અને એનું નામ લાગ્યું હોય તો પછી એ વખતે એના જે પ્રેરક હોય એનું નામ પણ લખાય તો એટલું છે એટલે આમાં આપણે બહુ મનમાં વિકલ્પ કરવા જેવું નથી એ તે સમયમાં સંજ્ઞા અધિકારીઓ જે યોગ્ય લાગ્યું હોય એ પ્રમાણે આવા સંજોગોમાં આ પ્રમાણે કર્યું હોય એટલે આંબીલ ખાતું કે આંબીલ શાળા એમાં કઈ સુસંસ્કૃત લાગે હે થોડું સુસંસ્કૃત લાગે શાળા આવે શાળા હોય ઘણી બાબતમાં કાયમી અમારો સંવાત્સલ્ય અમારા તરફથી સંવાત્સલ્ય પછી બીજા દિવસે પાણી છે એવું નથી થયું હોય વર્ષો પહેલા થયું હોય અને પછી જો ભાવ લિમિટેડ આપણે અત્યારે મંગળવારે વધી જાય એટલે પછી એના વ્યાજમાંથી ચાલી શકે એમ ના હોય એટલે એ સમય ન છૂટકે અધિકારીઓને બીજા દાતા લેવા પડે પહેલાં તો મુખ્ય દાતા જે મૂળ હતા એને પૂછે કે ભાઈ આ પ્રમાણે છે તમારી અનુભવતા હોય તો હજી ટૂંકી રકમ તમે આપી શકો તો સારું નહીં તો પછી અમને રજા આપો તો પછી અમે બીજા દાતા કરીએ એ રીતે મુખ્ય દાતા અને અનુભૂતિપૂર્વક નવા દાતા પણ આ રીતે લઈ શકાય ઘણી ટકા શું કરે પછી આંબી શાળા એવું કહીએ જીવન ના ન મૂકે નવનિર્માણના
પુનર્નિર્માણના દાતા તનલ નિર્માણના દાતા એમ કરી દાતા અને પહેલાનું નામ એમ પણ લખી શકાય એટલે બીજી વાર આંબીલ સાડા શબ્દ કદાચ ન મૂકી અને ખાલી આંબી ખાતું પડ્યું હોય એની નીચે જ પાછા નવ નિર્માણના દાતા આ અને એના પહેલા આ એ રીતે પણ લખી શકાય એકંદરે જો હવે તકતી છે ને એના બે રીતે વિચારી શકાય પોઝિટિવલી વિચારી શકાય નેગેટિવ રીતે વિચારી શકાય પોઝિટિવલી કઈ વિચાર આવે આપણે તો બધા પોઝિટિવ વિશે વિચારતા રાખવી જોઈએ કારણ કે ભાઈ તકતીને કારણે શું કરવું છે તકતીનો મોં સામે રાખવાનું વગેરે વગેરે તો સાહેબ આ ઠીક છે બરાબર પણ છતાં તકતી ઉપર જે નામ હોય ને ભવિષ્યમાં છોકરા પોતરા પણ પોતા કીધા જો અમારા વડીલ તમારા વડીલોએ આવા આવા કાસામાં સારા કાર્યો સમના કર્યા છે હા તો તમે પણ એના વારસદાર છો તો આ રીતે યથાશક્તિ તમે પણ લાભ લો તો સારું એમ પ્રેરણા આપી મળી શકે અને અનુભવના પણ થઈ શકે ધન્ય છે આ ભાગ્યશાળીઓને આજે નરસિંહતા કેસરી ન્યાય વગેરે વગેરે કરોડોના સંપત્તિઓ થતી છે તો આજે આપણે એને યાદ કરીએ છીએ અને આ એક પોઝિટિવ સાઈડ છે અને નેગેટિવલી મૂર્તો ભક્તિના જે દાતા હોય એ દાતાએ એટલી બધી બહુ અપેક્ષા રાખવી જોઈએ નહીં અથવા એ નિમિત્તે પછી મનદુઃખ થવા જોઈએ નહીં ક્યારેક ક્યાંક એવું પણ બનેલું ખ્યાલમાં છે કે દાતા ગુરુ મંદિરનો લાભ લીધો દાખલા તરીકે આખા ગુરુ મંદિરનો અને હવે ભક્તિ લગાડવાની વાત આવી નથી ત્યારે શરત મૂકાય કે ભાઈ પહેલાં તમે અધિકારી કહે છે કે પહેલાં તમે રકમ ભરો પછી તકતી લગાડીએ દાતા કહે છે ભાઈ તકતી લગાડો પછી રકમ અને એના કારણે વર્ષો સુધી એમ એમ કર્યું હોય પછી એના રકમ અપાઈ હોય અને તકતી લાગી હોય ધારો કે એ દરમિયાનમાં દાતાનું આયુષ્ય પૂરું થઈ જાય તો પરિણામ શું આવે હા એટલે દાતાએ પણ ઉપયોગમાં ખ્યાલ રાખવો જોઈએ કે તમે સારા કાર્યમાં લાભ લીધો બોલી બોલ્યા થાય થયું તમે તરત આપી લો પછી તકતી લગાડ્યું ન લગાડ્યું એ બધી ફરજ સંઘના અધિકારીઓની હોય છે બરાબર આવી લગાડી મોટી પાછળ ન લગાડ્યું ન જ હોય એ રીતે ખ્યાલ રાખવું જોઈએ ઘણી વાર પંચમ કાળ પડતો કાળ છે એને કારણે ક્યાં ક્યાં આવી રીતે મન મુટાવ મન દુઃખ સર્જાતા એ નુકસાન બહુ મોટું હોય બરાબર તકતીને લાગી ન લાગી એ વાત તો ઘઉં છે પણ આ રીતે અરસપરસ દાતાને અધિકારી પ્રદેશ નેગેટિવ ભાવ આવે અને સંઘના અધિકારીને દાતા પ્રત્યે નેગેટિવ ભાવ આવે પછી બહાર વાત થયા ટીકા ટિપ્પણીઓ થાય કેટલા આત્માઓ એ ગર્ભ બાંધે અને કેટલા ઘઉં સુધી પછી એ નેગેટિવ ભાવોની અરસપરસની પરંપરા ચાલે આ નુકસાન ઘણા મોટા છે એટલે બંને પક્ષે સમજવાનું એ ગમ્યું કે સૌને ગમ્યું પહેલી વાત તો એ કે દાતાએ એમાં પણ દાતાઓ જાગૃત હોય છે કે આ બોલ્યા પહેલાં રકમ ચૂકવે પછી એ પક્ષાસ કે પૂજા હોય કે દ્વાર ઉદઘાટન બોલ્યા પછી લે પહેલાં બોલ્યા રકમ ચૂકવે એવા પણ દાતાઓ અમારા ખ્યાલમાં અનુભવમાં છે પત્રીમાં ચોમાસું હતું અમારું ત્યાં જ્યારે ડેરાસરનો જીર્ણોદ્ધાર થયો દ્વાર ઉદઘાટનનો લાભ એક સ્થાનકવાસી પરિવારે લીધો હતો એક 7-8 લાખ રૂપિયાની બોલી હતી અને એટલી મોટી બોલી રકમ પણ તરત પહેલાં ચૂકવી અને પછી ડેરાસરનું દ્વાર ઉદઘાટન કર્યું આવા આદર્શ દ્રષ્ટાંતો પણ બીજા પણ હોય છે એટલે બની શકે તો તરત દાનને મહાપુણ્ય એ રીતે કરવું જોઈએ તકતીની બહુ અપેક્ષા કે આશા રાખવી જોઈએ નહીં અને સંઘના અધિકારીઓ પણ કર્તવ્ય છે કે ભાઈ આટલો લાભ લેતા હોય તો એમને પણ સંતોષ થાય રીતે પહેલી શકે આપણે તકતી લગાડવી જોઈએ ઘણી વાર તકતીમાં અક્ષરમાં આટલા અક્ષર આમ બધું હોય તો પહેલેથી ચોખવટથી લઈ હોવી જોઈએ ભગવાનની દૂર એટલે સૌથી પહેલા તમે સેવા કરો સેવા તીર્થ થાય ભગવાનના પૂજા કરી આવ્યા કે સૌને બોલી આવ્યા થઈ ગઈ સેવા પૂરી નહીં પેલા પાયામાં સેવન કારણ પહેલી ભૂમિકા મેલ બાંધવો હોય તો પેલા પાયો મજબૂત જોઈએ તો આ ભગવાનની સેવા સમ્યક પ્રકારે કરવી હોય કે જે સેવા આપણને ભગવાન જેવા બનાવી દે ખરેખર સમ્યક દર્શન આત્માનો અનુભવ કરાવી શકે એ જાતની ભગવાનની સેવા ઉપાસના કરવી હોય તો પાયામાં ત્રણ ગુણો ખાસ કેળવવા જોઈએ અભય અદ્વેષ અભયનો અર્થ સામાન્ય કર્યો અદ્વેષ કોઈ પણ જીવ પ્રત્યે દ્વેષભાવ પ્રેમની ગાંઠ અબોલના પોટમાં કે વગેરે ન હોવા સર્વ પ્રત્યે મૈત્રી ભાવ આપણા પ્રત્યેકના કર્મ સંજોગે કોઈ નેગેટિવ વર્તન કરતું હોય તો એ ભૂતકાળમાં મેં કંઈક એને પ્રત્યે નેગેટિવ કર્યું છે માટે એને આવો ભાવ થાય છે ત્યારે વિચારી કરી આપણે એના માટે પોઝિટિવ ભાવ જ રાખવા ભગવાન એને સદબુદ્ધિ આપો મારા નિમિત્તે કર્મ ન બાંધે મને પણ સદબુદ્ધિ આપો કે ક્યાંક હું એના નેગેટિવ વર્તનને કારણે કોઈ નેગેટિવ વિચારમાં ન ચાલ્યો જાઉં આ રીતે ક્ષમતા રાખવી અદ્વેષ અને અખેડ ખેડ એટલે થાક અથવા કંટાળો ખેડ પ્રવૃત્તિઓ કરતાં થાકીએ ધર્મ આરાધના કરતાં કરતાં ઘણી હોવું થાક લાગે કંટાળો આવે હવે મૂકી દેવાનું મન થઈ જાય એની પૈસા કમાવતા કંઈ થાક લાગે છે સિઝન હોય ત્યારે કેટલો રાત મોડી રાતે થાક ભૂખ લાગે છે ખાવાનું ઘણું આરામ આરામ પપ્પા ચાલો હવે મમ્મી બોલાવે જમી રોજ રાતે તમારે પતાવી મમ્મીને પતાવી લો મને અત્યારે ફુરસદ બીમારી પતાવી લઈશ
એટલે સંસારની પ્રવૃત્તિઓમાં જેમ રાખી માછીને હોંશે હોંશે કરે, ઉજાગરા કરે, ભૂખ વેક્ષણ કરે તો એ કંટાળો આવતો નથી. એવો એવો અખેડ ભાવ ધર્મ આરા ભગવાનની ભક્તિમાં પૂજામાં સેવામાં વિવિધ પ્રકારની ભગવાનની બતાવી આરાધના કરવામાં પણ જીમ એમ થાય હજી આ 24 કલાક સુધી અવરાત ઓછું પડે છે, હજી હજી વધારે નહીં, થાક લાગે જ નહીં. રુચિ એવી એટલો રસ હોવો જોઈએ કે રુચિ હોવી જોઈએ. જાપ કરવામાં સામાયિક કરવામાં કરનારાઓ 10-10, 12-12 સામાયિક યોજના કરતા હોય, હજી વધુ કરી, હજી વધુ કરી, હજી વધુ કરીએ. એટલે અખેડ ભાવ બરોબર, અભય, અદ્વેષ અને અખેડ આ ત્રણ ગુણ પાયામાં કેળવી અને તમે ભગવાનની સેવા પૂજા કરતી રીતે વિશેષ અગ્રે વર્તમાન જીણા બોલાવી હોય આરતી ઈચ્છા મિલું પ્રણામ. આવતીકાલે પણ પ્રશ્નો કઈ પ્રવચન છે તમને આવેલા છે પ્રશ્નો એક વાર પૂરા કરીશું, પછી આપણે બહુરત્ન સંગ્રહમાં જઈશું. ગણે લોકના સર્વે જીવોનો કલ્યાણ મંગળ અને શીઘ્ર મોક્ષ થાઓ અનામી અરૂપી એવો પરમ આનંદમય શુદ્ધ આત્મા એનો અનુભવ કરીને શ્વાસ જાપીશું ત્યારે જ આ નામ રૂપ નો મોહ દૂર થશે. ભરત ચક્રવર્તી પણ છખંદને જીતીને પેલી કોટી શિલા ઉપર પોતાનું નામ લખવા જાય છે. ચક્રવર્તીનો સામાજિક વ્યવહાર હોય છે આવો, પણ જોયે છે તો આખી વિશાળ એ કોટી શિલા પણ પૂર્વમાં થઈ ગયેલા ચક્રવર્તીઓ એક ઉચ્ચપણી અવસરમાં માત્ર 12 થાય. કેટલા કાળથી કેટલા યુદ્ધો કર્યા 60,000 વર્ષો સુધી આમ પશ્ચાતાપની ધારાએ ચડી જાય છે અને આવી ભૂમિકા પાલામાં વૈરાગ્યની જળવાયેલી હતી માટે વીટી ઉતરતા હરીષા ભુવનમાં અનેકની ભાવના અને ભાવના ભાવતા ભાવતા કેવલ જ્ઞાન પામી શક્યા. હવે બાકી તમે એની ચાળા કરવા જાઓ કે ભાઈ આપણે હરીષા ભુવનમાં કેવલ જ્ઞાન થઈ ગયું તો અમે ઘરે બેઠા બેઠા મેકઅપ હાઉસ આજની ભાષામાં કહીએ તો ડ્રોઈંગ મેકઅપ હાઉસમાં તો પછી અમને કેમ ન થાય મારા તમારી છે આવી તૈયારી આપણા ભૂમિકા વૈરાગ્યની છે પહેલા એને તો માણસો રાખ્યા હતા રોજ શીખવવા માટે પૈસાદાર માણસો કેટલા રાખ્યા હતા. જયારે સિંહાસન પર બેસે જયારે રાણીવાસ જતા હોય કે રાજ યુદ્ધમાં જવું પડતું હોય એ વખતે પણ એમ છે તે ભારત છે સારી ભાષામાં કાલ નગારા દે એ ભરત રાજાધિરાજ છઠંડાધિપતિ એમ એવા વિશેષણો નહીં ભરત જે કાલ નગારા જમરાજ કાલ મૃત્યુના નગારા માગી રહ્યા છે હજી હજી ખાલી છે માટે રથે ક્યાં બહુ પ્રાણીઓમાં આસક્ત બનતા કે રથે સિંહાસન ખસીને અહંકાર કરતા રથી યુદ્ધ ભૂમિમાં બહુ ક્રૂરતા કરતા અને આ રીતે સાવધાન. હા તમારા ઘરવાળાને તો કહ્યું છે કે મને ભાઈ જરા ચેતવતા રહેજો જરા અને કદાચ એ કે ને પોતાની ધર્મ પતિ તરીકે ફરજ બજાવવા અને તું ટેકટક મખર કેમ બચો એવું કઈ આપણે કહી દઉં તો કે તું ટેકટક મખર આપણે આ દશા અને પછી આપણે અપેક્ષા રાખવા જઈએ કે અમને ગ્રસ્તપણામાં કેમ કેવલ જ્ઞાન ની ન થાય તો એ શક્ય છે. ગુરુવંદન છ
સ્વામી ખવા સમરો અંધ્યું જામી જાય નિસી જાય ધર્મલા જાનકીમ જે મધ્યમ પરપત્યમ મતે વાણે વિણે વ્યાચાલ સમલે વસાસ ને સમાસ ને અંતમાં સુલ બસાય જાનકીમ થી મધ્યરે મરિયમ સુમવા ભૈરવવા કુપે જણ તમ ને જણ દસ છામી છામી પાસ નો વંદી જાય છે અજય સાગર સંદેશ વન પખ્યો ખામેવ ખામે હા છમ ખામે મી પખ્યો 15 દેસા એક પખારામ 15 દેસા 15 રાયાણ જાનકીમ જે મધ્યમ પરપત્યમ મતે વાણે વિણે વ્યાચાલ સમલે વસાસ ને સમાસ ને અંતમાં સુલ બસાય લંકિમ જી મજીને પરિણામ સુમમાં બારમ મત બે જણા આમ નગર દસ છામી દુકાળા છામી હોવા સમરવંદી બ્રાહ્મણ ની સિંહા રે નો દે ગુરુ પ્રસાય પછકાન કુવા પાંચ ઉપર પાંચ પર દેખા સુરૂપી વારસ બંતા મુવતં તમ દખાઈ દિવ્યમ પ્યારમ અસમ ખાન સં સંહાર કોરી સિદ્ધાડ વર્ષ મે કહી દિવ્યમ પ્યારમ અસમ પારમ થાય મુ સામ સં સર્વસન કલવા વિશાળ મૈન સૌવલેન મહાતકમ સૌસ મે કરણ પ્રાણ સલેણ વાલેન વાચન બોલેન વા સચિતન વા અજિતન વા ઓ શ્રી હનુમાન શ્રેણી તપ ચાલુ છે એમનો ચાલો આઈ મી લે કાજ મુ બેન કો સર મકાજ પર સાડ કોરી સી પર કહી દિવ્યમ પ્યારમ અસમ પારમ થાય મુ સામ સં સર્વસન કલવા વિશાળ મૈન સૌવલેન મહાતકમ સૌસ મે કરણ આયમ બિલમ સમલે ઉચ્ચાસ ને સમાસ ને અંદર વાસે ઉઈ વાસે જાનકીમ ની મજવીણે પરિણામ સુમો બાયરો મત દુબે જણા હમને દંડ સિચ્છામી દુકાળા છામી વાસ નો વંદી એક પખાણા 15 દિશા 15 રાયણ જમકીમજી અપત્યમ પરપત્યમ બતે બાણીને ચાલે સમલે દાસ અને સમાસ અંતર વસુલ બસે જમકીમજી મજવીને પરિણામ સુમમાં મારો મત તુકે જણા હમને જલ્દ સ્વિચ છામી છામી પાસે છામી પાસે ઉંધી જાવી જાય સીયા એ હોંદા છામી પાસે ઉંધી જાવી જાય સીયા એ હોંદા
चार सुराई सुखदा का शरीर मत सुखा से यात्रा में और छोटी सामाजिक यात्रा में नरम नामी चार नरम संदीप सरों ना कोटि अभियंता अक्षम कामे हो इच्छा हम कामे अक्षम एक पक्का बंदर संदीप सर बंदर से रहा हूँ धनकिन जापते अमर पते अमरते मारे ने चंद्र सुंदर चार से नहीं समाज के अंदर वास्तविक बस है धनकिन जी मधुर है बने हम सुखों बारे मत बेचा रहा हूँ निकल दूँ सर्वमंगलमंगल्यं सर्वकल्याणकारणं दानं सर्वधर्मां जयं जयति शासनं कुलदिन अनुमोदना वारं वार